ભુજની ગોપાલ ચિક્કી દ્વારા નગરપાલિકાના કર્મચારીઓ અને સફાઈ કામદારો જે કોરોનાની કઠિન પરિસ્થિતિમાં રાત દિવસ જોયા વિના ફરજ બજાવે છે તેમની વચ્ચે રૂપિયા 1 લાખની ચિક્કીનું વિતરણ કરવામાં આવ્યું। કોરોનાની કઠિન પરિસ્થિતિમાં જીવના જોખમે દિવસ રાત કામ કરતા ભુજ નગરપાલિકાના સફાઈ કામદારો, ડ્રેનેજ શાખાના કામદારો તેમજ અન્ય કર્મચારીઓને હિરેનભાઈ ગોપાલભાઈએ તેમની પ્રખ્યાત ગોપાલ ચિક્કીનું વિતરણ કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જેથી ભુજ નગરપાલિકા હેઠળ કામ કરતા ફાયર બ્રિગેડ શાખા, મેલેરિયા શાખા, સેનિટેશન શાખા, દવા છંટકાવ કરતા કર્મચારીઓ, સફાઈ કામદારોને ચિક્કીનું વિતરણ કરાયું હતું। આશરે 1 લાખ રૂપિયાની ચિક્કીના પેકેટ્સનું આ કર્મચારીઓમાં વિતરણ કરવામાં આવ્યું હતું। હાલમાં સમગ્ર દેશ પર આવેલ સંકટની ઘડીમાં જીવના જોખમે સેવા બજાવતા કર્મચારીઓમાં હિરેનભાઈ દ્વારા તેમના પિતા ગોપાલભાઈની ઈચ્છાને માન આપી ચિક્કીનું વિતરણ કરાયું હતું, ત્યારે આ જોઈ અન્ય સદર વેપારીઓ પ્રેરણા મેળવી માનવતાનું કાર્ય કરે। હિરેનભાઈ ગોપાલભાઈ છે નાથ બાવા, એની ગોપાલ ચિક્કી પ્રખ્યાત છે, જે પોતે માલ એક્સપોર્ટ કરે છે, ને એ મારા પાસે આવ્યા, મને એમ કીધું કે 1000 પેકેટ જે ભુજની પ્રજાનો સફાઈ કરે છે, ફાયર બ્રિગેડ કામ કરે છે, પાણી પહોંચાડે છે, દવાઓ છાંટે છે, એ બધેને આપણે વિતરણ કરવી છે, તો મેલેરિયા શાખામાં આપી, અમે ફાયર બ્રિગેડમાં આપી, સેનિટેશન શાખામાં આપી, દવા છાંટે છે એને અલગથી આપી, ફાયર બ્રિગેડમાં બધી જગ્યાએ કીટો આપી છે, અમે કીટો મતલબ આ ચિક્કી આપી છે, ને ચિક્કીનો વિતરણ આશરે 1 લાખ રૂપિયાની ચિક્કીઓ હતી, જે ગોપાલભાઈને મનથી એમ થયો કે હમણાં બધેના ધંધા રોજગાર બનશે ને આ લોકો સફાઈ કામને બધે કરે છે ભુજની પ્રજા માટે, તો એના માટે અમે 1 લાખ રૂપિયાનો ચિક્કી બધેને વિતરણ કરી। ગોપાલભાઈના છોકરા છે જે હિરેનભાઈ, એ મારા પાસે આવ્યા, મને એમ કીધો કે આવી રીતના અમને ચિક્કી છે 1000 પેકેટ 800 પેકેટ જે તૈયાર છે એ કરી લીધા છે અમે, તો અમને આવા સરકારી ખાતામાં જે કામગીરી કરે છે નગરપાલિકાની, ને આખો દિવસ સવારથી મહેનત કરે છે, તો વધુ મહેનત તેમાં ખાસ કરીને સફાઈ કામદાર ને ગટરવાળા ને પાણીવાળા બધા જ કરે છે, તો એ બધાને આપણે કર્મચારીઓ છે જે સફાઈ કામદાર માટે એનો હોસલો વધારવા માટે એને કીટો વિતરણ કરી છે। મારું નામ મેહુલ નાથ બાવા। આજે આપણે નગરપાલિકામાં જેટલા કામદાર છે, સેનિટેશન વિભાગમાં અને ફાયર સેફ્ટી છે અને બીજા જે અધિકારી કામદારમાં છે, બધાને આપણે આજે વિતરણ કર્યો છે ચિક્કીનો, અને આપણે જે ગોદામ છે સરકારી ગોદામમાં જેટલા મજૂર છે એમને આપણે વિતરણ કાલે કર્યો હતો, આજે આપણે નગરપાલિકામાં વિતરણ કર્યો છે, અને હજી પણ આપણા કને જેટલો માલ છે અત્યારે આપણે આપીએ છીએ, અને મારા બાપુજીની પ્રેરણા હતી, મારા બાપુજીએ મને વાત કરી હતી કે અત્યારે આપણે આ વિતરણ કરવું છે, અને આ એક કામદાર છે અત્યારે સફાઈ કરે છે જે એ બધા માટે આપણે પ્રેરણારૂપ થાય એટલે આપણે વિતરણ કર્યું છે આજે। ગોપાલ ચિક્કી આપણે વર્ષોથી જે ચિક્કીનો ટેસ્ટ એ આજે પણ બરકરાર છે, ને અત્યારે વિના મૂલ્ય વિતરણ કરી રહ્યા છે, એનો પણ ટેસ્ટ એ જ છે કે જે તમે 100 રૂપિયાનું કે 500 રૂપિયાનું પેકેટ લઈને જે ટેસ્ટ કરો છો એ જ ટેસ્ટ આજે એ લોકો અત્યારે આપી રહ્યા છે ભુજમાં। હું ખરેખર ભુજ નગરપાલિકા વતી અને મારા પ્રશ્નક પોતા વતી એમને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું કે આવા સમયે આવી પરિસ્થિતિમાં એમને જે સુઝાવ આવ્યો, એમના પપ્પાને જે વિચાર આવ્યો, ખરેખર ખૂબ સુંદર વિચાર છે। હું તો ભુજ શહેરના જે પણ અત્યારે ધંધાર્થીઓ છે, જેને ભગવાનની કૃપા છે, ખૂબ ધંધો છે, અને જે નામનાવાળા માણસો છે એમને ખરેખરને આ પ્રેરણા લેવા જેવી છે, અને એમણે પણ આ કાર્ય કરવા જેવું છે કે જેવું અત્યારે આ લોકો કરી રહ્યા છે। આજે મારા ભુજ નગરપાલિકાના સફાઈ કામદારો જે પોતાનો જીવ જોખમમાં લઈ અને ભુજ શહેરની તમામ સફાઈ કરી રહ્યા છે, એવા સફાઈ કામદારો હોય કે ડ્રેનેજનું સાફ સફાઈનું કામ કરતા હોય, પાણીનું વિતરણ કરતા હોય કે અનાજના ગોડાઉન પર અનાજનું વિતરણ કરતા હોય, એવા તમામ પરિવારજનોને એ લોકોએ યાદ કરી અને આજે ચિક્કીનું વિતરણ કર્યું છે, જેવી રીતે એમણે પણ કામ કર્યું છે, એવા ભુજના બીજા પણ વેપારીઓ અને મિત્રોને વિનંતી કરવા માગું છું કે ખરેખર આ પ્રેરણારૂપ કામ છે, અને જે આ લોકોને સૂજ્યું છે અને કરી રહ્યા છું એવા તમામ વેપારી ભાઈઓ આવું કામ કરે તો ભુજ શહેરના તમામ સફાઈદારો કામદારો માટે સારું રહેશે, કે કોરોના મુક્ત આપણે કચ્છ, ગુજરાત અને ભારત જલ્દી બને એવું આપણે સૌ સાથે મળીને ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છીએ અને હજી પણ કરી રહ્યા છીએ, અને આપણા ભગવાન આપણા ઉપર કચ્છ ઉપર એ હાજીપીર બાબા હોય કે માસાપુરા હોય એની અસીમ કૃપા રહી છે। અમુક જૂજ 1-2 કેસ આવ્યા છે, પરંતુ અત્યાર સુધી ખૂબ સારી ભગવાનની માતાજીની હાજીપીર બાબાની અસીમ કૃપા છે અને કૃપા વરસતી રહેશે એવી આપણને ખાતરી છે।